Hello friends, once again I welcome you to English Home by Chetan Chovatiya YouTube channel. Already ગ્રામરના ટોપિકની અંદર આપણે અત્યારે શીખી રહ્યા છીએ મોડલ વર્બ અથવા તો ઓક્ઝિલરી વર્બ. એની અંદર આપણે આગળ આઈ થિંક 6 પોઈન્ટ તો કમ્પ્લીટ કરી નાખ્યા છે. કદાચ તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો, બરાબર. એમાં લાસ્ટ આપણે જોયું હતું ought to અને ought to પહેલાં જોયું હતું should. અત્યારે જોવા જઈએ છીએ હેડ બેટર. should, ought to અને હેડ બેટર ત્રણનો ઉપયોગ સજેશન સૂચન કરવા માટે થાય છે. એટલે ક્યારેક ક્યારેક આપણે એમ પણ કહી શકીએ કે એકબીજાના ઓલ્ટરનેટિવ જો જરૂર લાગે એવી પરિસ્થિતિ હોય તો કરી પણ શકીએ છીએ. પરિસ્થિતિને આધીન જોઈએ. હેડ બેટર, હેડ બેટરનો મિનિંગ થાય છે સારું રહેશે, વધારે સારું રહેશે જો આવું કરીશું તો. ઓકે, એમાં હેડ બેટરની અંદર વાક્ય રચના પહેલાં જોઈ લઈએ, પછી વધારે ડિસ્કસ કરીએ. સૌ પ્રથમ કરતાં મોડલ વર્બ છે એટલે આપણને ખ્યાલ છે કરતાં પછી હેડ બેટર, જે રીતે કરતાં પછી શુડ પ્લસ V1 ક્રિયાપદનું મૂળરૂપ, કરતાં પછી ought to પછી V1 ક્રિયાપદનું મૂળરૂપ. એ જ રીતે કરતાં પ્લસ હેડ બેટર પ્લસ V1 મીન્સ ક્રિયાપદનું મૂળરૂપ. જે રીતે કરતાં પ્લસ કેન પ્લસ V1, કરતાં પ્લસ કુડ પ્લસ V1, કરતાં પ્લસ મે પ્લસ V1. એ જ રીતે કરતાં પ્લસ હેડ બેટર. હેડ બેટર અલગ નથી, હેડ બેટર સાથે છે મોડલ વર્બ. કરતાં પ્લસ હેડ બેટર પ્લસ V1 મીન્સ ક્રિયાપદનું મૂળરૂપ. હવે બીજી વસ્તુ, અહીંયા હેડ છે ને અહીંયા બેટર છે, તો કદાચ કોઈને એમ થાય કે સર હેડ પછી તો V3 આવે. પૂર્ણ ભૂતકાળ આપણે જોઈ ગયા કરતાં પ્લસ હેડ પ્લસ V3, બરાબર. પણ એ કરતાં પ્લસ હેડ પ્લસ V3 એ પૂર્ણ ભૂતકાળ અલગ વસ્તુ છે, અને અત્યારે આપણે જે શીખીએ છીએ મોડલ વર્બ અલગ વસ્તુ છે. મોડલ વર્બની અંદર કરતાં પ્લસ હેડ બેટર પ્લસ V1 એટલે ક્રિયાપદનું મૂળરૂપ આવે. હવે જો વાક્ય નકાર બનાવવું હોય તો એમ તો પૂર્ણ ભૂતકાળમાં આપણે જોઈ ગયા નકાર બનાવવા માટે હેડ પ્લસ નોટ મુકાય, કરતાં પ્લસ હેડ પ્લસ નોટ, બરાબર. જ્યારે અહીંયા આખું મોડલ વર્બ છે એટલે મોડલ વર્બને આપણે ખ્યાલ છે કેન પછી નોટ આવે, કુડ પછી નોટ આવે, મે પછી નોટ આવે, માઇટ પછી નોટ આવે, શુડ પછી નોટ આવે. એ જ રીતે સેમ હેડ બેટર પછી નોટ આવે, હેડ પછી નોટ વચ્ચે ન આવે. કરતાં પ્લસ હેડ બેટર નોટ પ્લસ V1. ઓકે, કહેવા એમ માગું છું હેડ નોટ બેટર એવું નથી બનતું, પરંતુ હેડ બેટર નોટ એવું બને છે. પ્રશ્નાર્થ બનાવવું હોય તો માત્ર હેડ આગળ આવી જાય છે, હેડ પછી કરતાં બેટર પ્લસ V1. હેડ બેટર આખું આગળ નથી આવતું. ઓકે, જોઈએ સેન્ટેન્સ આગળ થોડુંક વધારે ડીપમાં જોઈએ. જે રીતે શુડ આપણે વાપરતા હતા સજેશન માટે, તો શુડની જેમ સજેશન માટે સૂચન દર્શાવવા માટે હેડ બેટર વાપરવામાં આવે છે. આ ઉપરાંત થ્રીટન એટલે કે ધમકી દર્શાવવી હોય, ધમકી ભર્યા કોઈ વાક્ય દર્શાવવું હોય તો તેના માટે પણ હેડ બેટર વાપરવામાં આવે છે. આપણે એક વાક્ય લઈએ ધમકીનું કે ભાઈ વોર્નિંગ આપતા હોય, તમે અત્યારે અહીંયાથી જતા રહેશો ને એ જ સારું રહેશે. આપણે એવું કહેતા હોય કે અત્યારે તમે અહીંયાથી જતા રહેજો એ સારું રહેશે, બરાબર. તો એ ધમકી ભર્યું સેન્ટેન્સ દર્શાવવા માટે વપરાય હેડ બેટર. યુ હેડ બેટર ગો ફ્રોમ હિયર. યુ હેડ બેટર ગો ફ્રોમ હિયર એટલે શું? તમે અત્યારે અહીંથી જતા રહો એ સારું રહેશે. એટલે કે ધમકી ભર્યા સૂરની અંદર જો આપણે કેવું હોય તો ત્યાં હેડ બેટરનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત સૂચન માટે પણ હેડ બેટર વપરાય છે. માનો કે પહેલું વાક્ય છે તેનું કેનેડા જવું સારું રહેશે. જનરલી આમ બેટર છે એટલે બેટર આપને ખબર છે ગુડનું બેટર થાય. ગુડ એટલે સારું, બેટર એટલે વધારે સારું. પણ અહીંયા ડિગ્રી નથી, આ કમ્પેરેટિવ ડિગ્રી નથી, બરાબર. પણ છતાં એક મિનિંગ એવો નીકળે છે કે સારું રહેશે. અમુક વસ્તુઓ અમુક સૂચન વધારે સારું રહેશે. માની લો કે કોઈ સ્ટુડન્ટને ફોરેન સ્ટડી માટે જવું હોય અને કોઈ જાણકાર કન્સલ્ટન્ટને મળે અને કન્સલ્ટન્ટ જેવો એમ કે ભાઈ અત્યારે તમારી પાસે 3 ઓપ્શન છે, અમેરિકા જવું, બ્રિટન જવું, કેનેડા જવું, બરાબર. પણ વધારે સૌથી બેટર અત્યારની હાલની પરિસ્થિતિ પ્રમાણે તમને કેનેડા વધારે થોડુંક શૂટ થાય એવું લાગે છે, બરાબર. તો એ આપણને સજેશન એવું આપે છે કે તેનું કેનેડા જવું સારું રહેશે. ઓકે, તો અહીંયા વપરાશે હેડ બેટર, એક સૂચન છે. તેનું મીન્સ હી કરતાં પ્લસ હેડ બેટર. હી હેડ બેટર પછી અહીંયા V3 નથી મૂકવાનું. ક્રિયાપદનું મૂળરૂપ દરેક મોડલ વર્બની અંદર મોડલ વર્બ પછી V1 આવે. કરતાં પ્લસ હેડ બેટર પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ, ક્રિયા છે જવાની, જવું એટલે ગો. હી હેડ બેટર ગો ટુ કેનેડા. ફૂલ સ્ટોપ.
હી હેડ બેટર ગો ટુ કેનેડા, તેનું કેનેડા જવું સારું રહેશે, તેનું કોલેજ જવું સારું રહેશે, તેનું શાળાએ જવું સારું રહેશે તેવું દર્શાવવા માટે હેડ બેટર, આ કાર્ય થોડુંક વધારે સારું રહેશે તેવું દર્શાવવા માટે હેડ બેટર વપરાય છે. એક પ્રકારનું શુડની જેમ જ યુઝ થતું સજેશન માટેનું મોડલ વર્બ છે. નેક્સ્ટ, તમારું તેને ફોન કરવું સારું રહેશે. હવે આપને ખ્યાલ છે, માનો કે કોઈ પરિસ્થિતિ ગંભીર કંઈક બની હોય ઘટના, બરાબર, સિરિયસ મેટર, તો આપણે તમને ખ્યાલ હશે વાતમાં કોઈક એને એવું આપણે કોઈકને એવું કહેતા હોઈએ છીએ કે ભાઈ એ ફોન કરે ને એના કરતાં તો તમે ફોન કરશો ને તો થોડુંક વધારે સારું રહેશે, તમારો ભાર પડશે, તમારો વજન પડશે તમારા શબ્દોનો. ઓકે, શું આપણે કહીએ કે બીજા ફોન કરે એના કરતાં તમે ફોન કરો ને તો થોડુંક વધારે સારું રહેશે. ઓકે, તો તેના માટે વપરાય છે હેડ બેટર. તમારું તેને ફોન કરવું સારું રહેશે, તમારું તેને મળવું સારું રહેશે, બીજા કોઈ મળે એના કરતાં તમે થોડુંક વ્યવસ્થિત વાતચીત કરો એટલે તમારું તેને મળવું સારું રહેશે, તેના માટે વપરાય હેડ બેટર. સૌ પ્રથમ કરતા યુ હેડ બેટર, કરતા પ્લસ હેડ બેટર પ્લસ V1, તમારું તેને ફોન કરવું યુ હેડ બેટર ફોન અથવા રિંગ અથવા કોલ, બરાબર, કોઈ પણ V1 મૂકી શકો. યુ હેડ બેટર ફોન કોને, તમારું તેને, યુ હેડ બેટર ફોન હિમ, તમારું તેને ફોન કરવું સારું રહેશે. યુ હેડ બેટર રિંગ હિમ, યુ હેડ બેટર કોલ હિમ, કરતા પ્લસ હેડ બેટર પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. નેક્સ્ટ, તમારા માટે સારું રહેશે કે તમે કોલેજ જાઓ, તમારા માટે સારું રહેશે કે સ્કૂલ, માનું કે સ્કૂલ સ્ટડી ફિનિશ કરી તો આપણે એમ કહીએ કે ઘરે બેસી રહેવા કરતાં પાસ થયેલા છો 12મા ધોરણની અંદર તો તમે કોલેજ કરશો તો થોડુંક વધારે સારું રહેશે, કંઈક નવું શીખવા પણ મળશે અને બહારની દુનિયા જોવા પણ મળશે. તો ત્યાં સજેશન માટે વપરાય છે હેડ બેટર, થોડુંક સારું રહેશે, બરાબર, સારું રહેશે, થોડુંક સારું રહેશે તેવું દર્શાવવા માટે હેડ બેટર. તમારા માટે સારું રહેશે કે તમે કોલેજ જાઓ. ઓકે, યુ હેડ better go to college, you had better go to college, તમે કોલેજ જાઓ એ તમારા માટે થોડું સારું રહેશે. તમારા માટે સારું રહેશે કે તમે અહીંથી જતા રહો, થ્રીટન, ધમકી, વોર્નિંગ છે, હમણાં આપણે શરૂઆતમાં વાત કરી તેમ, તમારા માટે સારું રહેશે કે તમે અહીંયાથી જતા રહો. ઓકે, એવું જ્યારે ધમકી ભર્યા શબ્દ આપણે યુઝ કરીએ ત્યારે પણ હેડ બેટર વપરાય છે. યુ હેડ બેટર go from here, you had better go from here, તમે અહીંયાથી જતા રહેજો એ જ તમારા માટે સારું છે. અશોકે તેના બિઝનેસ વિશે તેણીને કહી દેવું જોઈએ, બરાબર, કોઈ વ્યક્તિ છે એને એમ લાગતું હોય, સૂચન હોય કે તમે જે તમારો બિઝનેસ કરો છો એના વિશે તમારા વાઈફને જે કંઈ હોય તેને જાણ તો કરી દો. ઓકે, તો અશોકે તેના બિઝનેસ વિશે તેણીને કહી દેવું જોઈએ, કરતા અશોક હેડ બેટર, અશોક હેડ બેટર. બીજી વાત, અહીંયા હિસી હોય તો અહીંયા હિસીટ હોય કરતા તો અહીંયા હેવ હેઝ થઈ જાય એવું કંઈ છે નહીં, કારણ કે આ મોડલ વર્બ છે. જે રીતે કરતા પછી કેન એમનું એમ જ રહે, કરતા પછી શુડ એમનું એમ જ રહે, પછી ક્રિયાપદનું મૂળ રૂપ રહે, એ રીતે કરતા કોઈ પણ હોય, યુ હોય, હિસીટ હોય, હેડ બેટર એમ જ રહે અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ જે આવતું હોય તે પણ તેમ જ રહે. અશોકે તેના બિઝનેસ વિશે તેણીને કહી દેવું જોઈએ. અશોક હેડ બેટર ટેલ, ટેલ એટલે કહેવું, હર અબાઉટ એટલે વિશે, અબાઉટ હિઝ બિઝનેસ. અશોકે તેણીને તેના બિઝનેસ વિશે કહી દેવું વધારે સારું રહેશે. તમે સમયસર આવો તે સારું રહેશે, બરાબર, સૂચન છે કે ભાઈ તમે લેટ આવતા હોય તો તમે સમયસર આવો એ વધારે સારું રહેશે. કરતાં તમે હેડ બેટર, you had better come on time, you had better come on time અથવા you had better be on time, બરાબર. નેક્સ્ટ, તેનું જુઠ્ઠું ન બોલવું જ સારું રહેશે. ઓકે, નકાર વાક્ય છે, તેનું જુઠ્ઠું ન બોલવું જ સારું રહેશે. he had better not, wait a minute please, the dogs are barking, I think so. જોઈએ, તેનું જુઠ્ઠું ન બોલવું જ સારું રહેશે. he had better not,
આખો મોડલ વર્બ છે હેડ બેટર, એટલે હેડ બેટર પછી નોટ મૂકવામાં આવે છે, હેડ પછી નોટ નથી મૂકવામાં આવતું. ઓકે, હી હેડ બેટર નોટ ટેલ, ક્રિયાપદનું મૂળ રૂપ ટેલ અ લાય અથવા સ્પીક અનટ્રુથ, તેનું જુઠ્ઠું ન બોલવું જ સારું રહેશે. હી હેડ બેટર નોટ ટેલ અ લાય. નેક્સ્ટ વન, તમારા માટે સારું રહેશે કે સ્ટ્રીટ ફૂડ ન ખાઓ, મીન્સ શેરીની અંદર જે લારી ગલ્લાના ફૂડ આવતા હોય બરાબર એ ન ખાઓ તો વધારે સારું રહેશે. તો યુ હેડ બેટર નોટ, નકાર છે એટલે હેડ બેટર પછી નોટ, યુ હેડ બેટર નોટ ઇટ સ્ટ્રીટ ફૂડ. તમારા માટે સારું રહેશે કે તમે શેરીના સ્ટ્રીટની અંદર જે યુઝ થતા હોય ફૂડ બરાબર છે એ ન ખાઓ. ઓકે, ચાલો આ જોઈએ આપણે બધા અફર્મેટિવ સેન્ટેન્સ, હકાર વાક્ય. આ જ વાક્યનું નકાર કરવું હોય તો આપણે જોયું હેડ બેટર પછી નોટ મુકાય. જો આ વાક્યને પ્રશ્નાર્થ કરવું હોય તો હેડ આગળ આવી જાય. હેડ હી બેટર ગો ટુ કેનેડા, શું તેનું કેનેડા જવું સારું રહેશે? પ્રશ્નાર્થ બરાબર. બીજું વાક્ય યુ હેડ બેટર, તો હેડ યુ બેટર ફોન હિમ, તમારું તેને ફોન કરવું સારું રહેશે? ઇન શોર્ટ, પ્રશ્નાર્થ દર્શાવવા માટે માત્ર હેડ આગળ આવે છે, કરતાં પાછળ જાય. જ્યારે નકાર માટે હેડ બેટર આખું મોડલ વર્બ છે એટલે હેડ બેટર પછી નોટ મૂકવામાં આવે છે. ઓકે, યુ કેન ટેક અ સ્ક્રીનશોટ. આગળ નેક્સ્ટ થોડા વાક્ય જોઈ લઈએ. તમે મારો ફોન ત્યાં ન રાખો તે સારું રહેશે. ઓકે, તો સૌ પ્રથમ કરતાં યુ પ્લસ હેડ બેટર, યુ હેડ બેટર નકાર વાક્ય છે ન રાખો તો આપને ખ્યાલ છે હેડ બેટર પછી નોટ. યુ હેડ બેટર નોટ કીપ એટલે રાખવું, માય ફોન ક્યાં રાખવાનું કહે છે? તમે મારો ફોન ત્યાં ન રાખો, ત્યાં છે એટલે ધેર, હિયર હોય તો અહીં. ઓકે, નેક્સ્ટ, શું તમારું તેને અહીં બોલાવવું યોગ્ય રહેશે? ઓકે, શું તમારું તેને અહીં બોલાવવું યોગ્ય રહેશે ખરા? તો પ્રશ્નાર્થ વાક્ય છે, પ્રશ્નાર્થ વાક્યમાં હેડ આગળ આવી જાય. હેડ યુ બેટર જેમ છે તેમનું તેમ, આ વાક્યને પ્રશ્નાર્થ બનાવવું હોય તો હેડ આગળ આવી જાય. તો કરતાં પાછળ ગયો, બેટર જેમ હતું તેમ. હેડ યુ બેટર ક્રિયાપદનું મૂળ રૂપ કોલ, હેડ યુ બેટર કોલ હિમ હિયર, હિયર એટલે અહીં. શું તમારું તેને અહીં બોલાવવું યોગ્ય રહેશે? હેડ યુ બેટર કોલ હિમ હિયર. એન્ડ લાસ્ટ પોઈન્ટ જોઈએ એમાં, જો કહેવામાં આવેલ સૂચન કે સલાહ પ્રમાણે કામ ન કરવામાં આવે તો નેગેટિવ ઇફેક્ટ થઈ શકે બરાબર, નકારાત્મક કોઈ અસર ઊભી થાય. તેથી સૌથી ગંભીરતાથી સૂચન કે સલાહ આપવા માટે પણ હેડ બેટરનો ઉપયોગ થાય છે. એટલે કે સૌથી વધારે ગંભીર બાબતને લગતી કોઈ સલાહ કે સૂચન આપવું હોય તો ત્યાં હેડ બેટર વાપરવામાં આવે છે. સેન્ટેન્સ મેં ઓલરેડી આપી દીધું છે. પરેશ હેઝ હાઈ ફીવર, પરેશને અત્યારે હાઈ ફીવર, બહુ વધારે સખત તાવ છે. પરેશ હેઝ હાઈ ફીવર, તો આપણને ખ્યાલ છે કે ડૉક્ટરને મળવું જ રહ્યું. હી હેડ બેટર કન્સલ્ટ ધ ડૉક્ટર, તેને ડૉક્ટરને મળવું જ જોઈએ. ખાસ આપણે એમ પણ કહી શકીએ કે મસ્ટ વાપરવું હોય તો મસ્ટ પણ વાપરી શકીએ. હી મસ્ટ કન્સલ્ટ ધ ડૉક્ટર અથવા હી હેડ બેટર કન્સલ્ટ ધ ડૉક્ટર, એટલે વધારે ગંભીર સલાહ કે સૂચન દર્શાવવા માટે હેડ બેટરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આ જોયું આપણે હેડ બેટર. આમ જોવા જઈએ તો શુડ, ત્યારબાદ ઓટ ટુ અને ત્યારબાદ આ હેડ બેટર, ત્રણે ત્રણ સલાહ સૂચન આપવા માટે કંઈક નૈતિક ફરજ દર્શાવવા માટે તેનો ઉપયોગ થાય છે. પણ બંનેમાં થોડો ડિફરન્સ છે કે થોડીક વધારે સલાહ સૂચન, થોડુંક ભાર આપવું હોય, ગંભીરતા દર્શાવવી હોય તો શુડ કરતાં થોડું વધારે ઓટ ટુ, અને એમાં પણ જો સૌથી વધારે ગંભીરતા દર્શાવવી હોય સલાહ સૂચનમાં તો હેડ બેટરનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત આપણે જોયું તે રીતે ધમકી દર્શાવવી હોય, થ્રીટન, તો તેના માટે પણ હેડ બેટર વપરાય છે. અને કોઈ સામાન્ય સલાહ સૂચન માટે પણ શુડની જેમ હેડ બેટરનો ઉપયોગ થાય છે. આ આપણે શીખીએ છીએ મોડલ વર્બ. સિચ્યુએશન પ્રમાણે, મૂડ પ્રમાણે તમે મોડલ વર્બનો ઉપયોગ કરી શકો. આપણે ઓલરેડી પણ આગળ જોઈ ગયા છે, શુડ પણ મૂકી શકીએ અમુક જગ્યાએ, મસ્ટ પણ મૂકી શકીએ બરાબર. એ રીતે આશા રાખું તમને ખ્યાલ આવતો હશે.
બરાબર. જો તમને એમ થતું હોય કે ખરેખર વિડીયો ગમે છે તો જરૂરથી લાઇક કરજો. તમને એમ થાય કે બીજાને પણ થોડુંક યુઝફુલ થશે તો જરૂરથી તેમને શેર કરી દો. અને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે તેના માટે ખાસ કરીને જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે હજુ મોડલ વર્બ્સ બીજા બાકી છે. ઓકે, નાવ યુ કેન ટેક અ સ્ક્રીનશોટ.